नमस्कार मित्रों, केम छो बधा? मजामां छो ने? हूँ देवांग प्रजापति, उपनिषद साइंस एकेडमी लिमकेड़ाथी। मित्रों, आज रोज आप सौनू मारी आ यूट्यूब चैनल के जेनु नाम छे देवांग सर केमिस्ट्री नी अंदर आप सौनू हार्दिक स्वागत छू। मित्रों, आज रोज आपणे धोरण 12 प्रकरण नंबर 10 के जेनु नाम छे हेलो आल्केन अने हेलो एन संयोजनो, एनो वीडियो नंबर 13 लईने उपस्थित थयो छो, के जेमां आपणे आजना आ लाइव सेशन नी अंदर विलोपन प्रक्रियाओ, त्यारबाद धातुओ साथेनी प्रक्रिया के जेमां आपणे ग्रिंगनाट प्रक्रिया वात करीशुं, साथे साथे वुड्स प्रक्रिया अने त्यारबाद हेलो एरिननी प्रक्रियाओ नी अंदर केन्द्र अनुरागी विस्थापन प्रक्रियाओं में संस्पंदन असर, सीएक्स बंधमां कार्बन परमाणुना संकरण में जे तफावत रहेलो छे तेनी चर्चा करीशुं, तथा फिनाइल केटायननी अस्थायीता नी चर्चा आजना वीडियोनी अंदर आपणे करीशुं। मित्रों, तो चलो मित्रों शुरू करीए छे आजनो वीडियो। सौ प्रथम आपणे गया वीडियोनी अंदर केटली चर्चा करी हती ते आपणे जोईशुं। तो लास्ट सेशनमां मित्रों केन्द्र अनुरागी विस्थापन प्रक्रियाओनो अवकाश रसायण दृष्टिकोणनी अंदर व्युत्क्रमण अने धारण चर्चा करी हती। जे विद्यार्थी मित्रों लास्ट सेशनमां जोडाणा होय तमने खबर हशे। आजना आ लाइव सेशन में आपणे शुं जोवाना छे मित्रों तेनी चर्चा आपणे करीए। तो सौ प्रथम विलोपन प्रक्रियाओ, त्यारबाद धातुओ साथेनी प्रक्रिया में ग्रिंगनाट प्रक्रियानी वात करीशुं, एनी अंदर वुड्स प्रक्रिया छे आपणी पासे, अने अंतमां हेलो एरिननी प्रक्रियाओ नी चर्चा आजना आ लाइव सेशन में थशे। सौ प्रथम जे विद्यार्थी मित्रों चेनल में नवा छे ते विद्यार्थी मित्रों चेनल ने सब्सक्राइब जरूरथी करी देजो मित्रों, तथा बाजूमां आवेला बेल आइकॉननी अंदर ऑल विकल्प पसंद करवो, जेथी करीने मित्रों तमने नवा वीडियोना नोटिफिकेशन सौ प्रथम मळी रहे। हवे आजनी आपणे वात करीए, तो सौ प्रथम विलोपन प्रक्रियानी आपणे चर्चा करीशुं। तो मित्रों ज्यारे बीटा हाइड्रोजन युक्त हेलो आल्केन ने पोटेशियम हाइड्रोक्साइड KOH ना आल्कोहोलीय द्रावण साथे गरम करवामां आवे तो बीटा कार्बन परथी हाइड्रोजन परमाणुनु अने अल्फा कार्बन परथी हेलोजन परमाणुनु विलोपन एटले के दूर थाय छे। विलोप एटले दूर थवुं अथवा गुम थई जवुं। तो फरीथी मित्रों ज्यारे बीटा हाइड्रोजन युक्त हेलो आल्केन जे छे एनी आल्कोहोलीय पोटेशियम हाइड्रोक्साइड साथे जो गरम करवामां आवे तो बीटा कार्बन उपरथी हाइड्रोजन परमाणु अने आल्फा कार्बन परथी हेलोजन परमाणु बंने रफु चक्कर थई जाय छे, बराबर। त्यारबाद परिणामे निपज तरीके आपणने एक आल्किन संयोजन बने छे, द्विबंधवाळू संयोजन जेने आपणे आल्किन कहीए छे। जो के आ विलोपनमां बीटा हाइड्रोजन परमाणु संकळायेलो होवाथी तेने सामान्य रीते आपणे खास याद राखवानुं छे मित्रों बीटा विलोपन पण आपणे कहीए छे। शुं कहेवाय छे तेने आपणे बीटा विलोपन जो आपणे कहीए तो पण कोई प्रश्न नथी, बराबर। हवे आपणे तेनी प्रक्रिया लखीशुं। तो मैं तमने कह्युं तेम बीटा हाइड्रोजन युक्त हेलो आल्केन, तो सौ प्रथम हेलो आल्केन हूँ बनावीश मित्रों, कार्बन बीजो कार्बन अहीं आपणे हेलोजन जोड़ी दईए
बराबर। हेलोजन जे कार्बन साथ जोड़ायेलो छे तेने आपणे अल्फा कार्बन कहेशुं, अने बाजूना कार्बन ने आपणे बीटा कार्बन कहेशुं। बाकी चार संयोजकता पूर्ण करीशुं, ए ज रीते आ बीजा कार्बन नी पण। अहीं एक हाइड्रोजन आपणे बतावी दईए। ओके, जो आ छे अल्फा कार्बन, आ छे अल्फा कार्बन, केवो अल्फा, अने आ जे छे ते छे बीटा कार्बन, बराबर। तो हवे आपणे वात थई छे एनी, आपणे अल्कोहलीय क्यूएच साथे प्रक्रिया करावीशुं। बराबर, तो आनी अंदर मित्रों आपणे जे वात करी तेम बीटा हाइड्रोजन युक्त हेलो अल्केन छे, अल्फा कार्बन, हेलोजन जे कार्बन साथे जोड़ायेलो छे ते अल्फा कार्बन, अने बाजूमां आ बीटा कार्बन, बीटा कार्बन उपर रहेलो हाइड्रोजन जे छे आ छे बीटा हेलोजन, सॉरी बीटा हाइड्रोजन, अने अल्फा हेलोजन। ओके, तो अल्फा उपरथी हेलोजन अने बीटा उपरथी हाइड्रोजन, आ बंने रफू चक्कर थई जशे मित्रों, अने आपणने आल्कीन निपज मळशे। शुं मळशे? निपजनी अंदर आल्कीन मळे छे, बराबर। एटले जो कार्बन कार्बन वच्चे आल्कीन, आ बनी गयुं आपणुं आल्कीन, प्लस आपणने आनी अंदर आपणे शुं उमेरीए छे जो, तो आमां आपणे उमेरीशुं बी तरीके कोई पण बेस, बराबर। बी तरीके आपणी पासे हशे बेस, बराबर। तो आ बेस जे छे ए एटेक करे छे आ बीटा हाइड्रोजन उपर, बराबर। એટલે બીટા હાઇડ્રોજન સાથે આ બેઝ પોતે જોડાઈ જશે, બી એચ, અને એક્સ માઇનસ પોતે છૂટો પડી જશે। એક્સને આપણે શું કહીએ છીએ મિત્રો? તો કે એક્સને આપણે અવશિષ્ટ સમૂહ કહેવાય છે, બરાબર। શું કહેવાય છે? અવશિષ્ટ સમૂહ, એટલે કે દૂર થનારો સમૂહ, બરાબર છે મિત્રો। તો આ વાત થઈ ગઈ આપણે બીટા વિલોપનની। શું કામ આને બીટા વિલોપન કહેવાય છે? કારણ કે બીટા કાર્બન ઉપરથી હાઇડ્રોજન પરમાણુ દૂર થાય છે, બરાબર। એટલા માટે તેને આપણે શું કહીએ છીએ? બીટા વિલોપન। કેટલા વિદ્યાર્થી મિત્રો જોડાયા છે? ફટાફટ તમારું નામ અને સિટી લખીને મોકલો લાઈવ ચેટની અંદર। ઓકે, તો આને આપણે શું કહીએ છીએ મિત્રો? બીટા વિલોપન, બરાબર। શું કહેવાય છે તેને? આપણે બીટા વિલોપનની પ્રક્રિયા। ઓકે, ચાલો, તો આ વાત થઈ ગઈ આપણે બીટા વિલોપન કોને કહેવાય છે તેની, બરાબર। હવે ત્યારબાદ આપણે મિત્રો આગળ વધીશું। હવે કહે છે, જ્યારે એક કરતા વધુ બીટા હાઇડ્રોજન પરમાણુઓ પ્રાપ્ય હોવાના કારણે એક કરતા વધુ આલ્કીન બનવાની સંભાવના હોય, ત્યારે સામાન્ય રીતે આલ્કીન મુખ્ય નિપજ તરીકે બને છે કોઈ એક। શું કહે છે આપણને? જ્યારે એક કરતા વધુ બીટા હાઇડ્રોજન પરમાણુઓ હાજર હોય તો તેના કારણે એક કરતા વધુ આલ્કીન બનવાની સંભાવના હોય છે,
હવે એવા સંજોગોમાં કોઈ એક જ આલ્કીન જે છે એ મુખ્ય નિપજ તરીકે બને છે। આ પ્રકારની પ્રતિને સૌ પ્રથમ ટીક કરી દેજો મિત્રો, તમારી એનસીઆરટી લઈને બેઠા હો તો। સૌ પ્રથમ રસાયણ વિજ્ઞાની એલેક્ઝાન્ડર, શું નામ છે? એલેક્ઝાન્ડર ઝેટસેવે, કે જેનું ઉચ્ચારણ ઝેટસેપ તરીકે પણ ઓળખીએ છીએ। હવે ઘણી વખત પરીક્ષાની અંદર મિત્રો આપણને ઝેટસેફ અથવા તો ઝેટસેવ દ્વારા આપેલી પ્રક્રિયા અથવા તો તેનો સિદ્ધાંત વર્ણવો, આવો પ્રશ્ન આપણને પૂછે છે, બરાબર? એટલે આ ખાસ આપણે યાદ રાખવાનું છે મિત્રો। ઝેટસેફ એટલે બીજું કોઈ નહીં પણ ઝેટસેવે જે નિયમ આપેલો છે, સિદ્ધાંત આપેલો છે, તેની જ વાત કરી રહ્યા છીએ આપણે, બરાબર? તો તેઓએ કયો આલ્કીન વધારે પ્રમાણમાં મળશે, આપણને જે બે નિપજો મળે છે આ બંને નિપજોમાંથી કયો આલ્કીન વધારે પ્રમાણમાં મળે છે તેની સમજૂતી એક સિદ્ધાંત દ્વારા આપી। તેમણે 1857માં એક નિયમ પ્રસ્થાપિત કર્યો કે જેને સંક્ષિપ્તમાં આ રીતે રજૂ કરી શકાય છે। શું છે નિયમ, તેની આપણે ચર્ચા કરી દઈએ ફરીથી મિત્રો। આ નિયમ શેના માટે છે? તો જ્યારે બે બીટા હાઇડ્રોજન પરમાણુઓ હાજર હોય છે તેના કારણે આપણને બે આલ્કીનની નિપજો મળવાની છે, પરંતુ આ બંને આલ્કીનમાંથી કઈ નિપજ તમને વધારે પ્રમાણમાં મળશે તેની સમજી માટે ઝેટસે નિયમ પ્રસ્થાપિત કર, બરાબર? આ વસ્તુની ખાસ કાળજી આપણે રાખવાની છે। તેને તમને ઝેટસેફના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા તો સિદ્ધાંત તરીકે પણ ઓળખવામાં આવે છે। એટલે પરીક્ષાની અંદર તમને જો આ રીતના પૂછે તો પણ આ જ જવાબ લખવો। તો શું છે આ નિયમ, કયો આલ્કીન વધારે પ્રમાણમાં મળે છે, વાત કરીએ આ સિદ્ધાંત ઉપરથી। ઓકે, તો ડીહાઈડ્રો એલોજનીકરણ પ્રક્રિયામાં, એટલે કે ડીહાઈડ્રો હેલોજનીકરણ એટલે શું? તો કે ભાઈ બીટા ઉપરથી હાઇડ્રોજન પરમાણુ જાય છે અને અલ્ફા ઉપરથી હેલોજન પરમાણુ જાય છે, એટલા માટે આપણે ડીહાઈડ્રો હેલોજનીકરણ કહીએ છીએ, ને બંને મિક્સ થઈ જાય છે, જોડાઈ જાય છે, કોણ? હાઇડ્રોજન અને હેલોજન, બરાબર છે? એ પ્રક્રિયામાં નિપજ તરીકે એવો આલ્કીન મળે છે કે જેમાં દ્વિબંધને જોડાયેલા કાર્બનની સાથે વધુ સંખ્યામાં આલ્કાઇલ સમૂહો જોડાયેલા હોય। આપણને કયા આલ્કીનની નિપજ વધુ મળશે તેના માટે નિયમ શું કહે છે? તો કે નિપજ તરીકે એવો આલ્કીન મળે છે કે જેમાં દ્વિબંધને જોડાયેલા કાર્બનની સાથે સંખ્યામાં આલ્કાઇલ સમૂહો જોડાયેલા હોય, વધુ આર ગ્રુપ જોડાયેલા હોય, એવી નિપજ આપણને વધુ મળશે। તો આ સિદ્ધાંતને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ। તો મિત્રો, વિલોપન પ્રક્રિયા છે, અહીંયા અંગ્રેજીમાં તમને એલિમિનેશન રિએક્શન લખેલું છે એટલે તેને આપણે વિલોપન જ કહેવાય છે ગુજરાતીમાં, એ વળી પાછા ગભરાઈ ન જતા, આ વિલોપન જ છે, બરાબર? ઉદાહરણ છે આપણી પાસે 2-bromopentane। સૌ પ્રથમ આપણે 2-bromopentane બનાવીશું। પેન્ટેન એટલે આપણે 5 carbon, એક, બે, ત્રણ, ચાર, 5, એમાં બીજા નંબરના કાર્બન પાસે આપણે બ્રોમિન, બરાબર, અને બાકી બધાને આપણે હાઇડ્રોજનથી સંયોજકતા પૂર્ણ કરીશું। CH3, અહીંયા 1 હાઇડ્રોજન, અહીંયા H2, H3, આ થઈ ગયું 2-bromopentane, ઓકે?
तो आनी आपणे अल्कोहलीय KOH साथे प्रक्रिया करवानी छे मित्रों। तो आना कहवा प्रमाणे आपणे बे निपज मळशे, शुं मळवानुं छे, पेंट ट्विन, बराबर, मुख्य निपज मळे छे। तो निपजो तो मुख्यत्वे तमे जुओ तो आपणे बे निपजो मळशे, पण कई निपज वधारे प्रमाणमां आपणे मळवानी छे तेना माटे आपणे आ नियमनी समझूती जोईशे। तो सौ प्रथम आपणे वात करीए के आ हेलोजन जे छे, हवे जो आनी अंदर बे अल्फा हाइड्रोजन केवी रीतना थाय, तो जो आ जे छे आ हेलोजन, बराबर, एनी आ बाजू पण अहींया पण हेलो हाइड्रोजन छे अने आ बाजू पण हाइड्रोजन छे, એટલે આ થાય આલ્ફા કાર્બન અને આ થશે બીટા, એ જ રીતે આ પણ શું થશે બીટા, બરાબર, એટલે બે હાઇડ્રોજન થયા, બીટા હાઇડ્રોજન બે થયા, બરાબર। તો હવે પ્રશ્ન એ થાય કે હેલોજન કયા હાઇડ્રોજન સાથે જશે, ડાબી તરફના હાઇડ્રોજન સાથે કે જમણી તરફના હાઇડ્રોજન સાથે। तो बन्ने साथे जसे अने बे निपजो आपणे मळशे। सौ प्रथम आपणे वात करीए के जो हेलोजन डाबी बाजूना हाइड्रोजन साथे जोड़ाय अने छूटो पड़े तो आपणे पेंट टू इन निपज मळे छे। एक बे त्रण चार पांच, एमां अहींया वच्चे द्विबंध, बाकी बधी जग्याए हाइड्रोजन, अहींया एक, अहींया पण एक, आ CH2, आ CH3। तो आपणने आ निपज शुं मळी, जो 1 2 3 4 अने 5, पांच कार्बन बीजा नंबर उपर अल्कीन छे अहींया, जो એટલે આનું નામ થશે 2-pentene, જે આપણને શું કહે છે કે વધારે પ્રમાણમાં નિપજ મળે છે, અને આ નિપજ તમને મળશે 81%, બરાબર। હવે બીજી નિપજ બનાવીએ આપણે, તો કે આ બાજુના જમણી બાજુના હાઇડ્રોજન સાથે જો BR જોડે અને ભાગે તો આપણને 1-pentene નિપજ મળે છે। શું મળશે 1-pentene, તો બનાવીએ, ચાલો 1 2 3 4 5, પહેલા નંબર ઉપર દ્વિબંધ, હાઇડ્રોજન દઈ દો ભાઈ H2 H2 H3, આ થઈ ગયું 1-pentene, બરાબર। તો હવે પ્રશ્ન એમ થાય, અને આનું જે પ્રમાણ છે એ આપણને મળે છે 19%, પ્રશ્ન એમ થાય કે કઈ નિપજ વધારે મળે, તો એના માટેનો જે આપણો નિયમ હતો તેની આપણે ચર્ચા કરીશું, બરાબર। તો નિયમ કંઈક એવો છે મિત્રો કે જોજો, હવે વધારે અલ્કાઇલ, નિયમ છે આપણો કે ભાઈ ડીહાઇડ્રો હેલોજનીકરણ પ્રક્રિયામાં મુખ્ય નિપજ તરીકે એવો અલ્કિન મળે છે કે જેમાં દ્વિબંધને જોડાયેલા, શું કહે છે, દ્વિબંધને જોડાયેલા કાર્બનની સાથે વધુ સંખ્યામાં અલ્કાઇલ સમૂહ જોડાયેલા હોય, આર ગ્રુપ વધુ હોવા જોઈએ। હવે જો આ દ્વિબંધવાળા કાર્બન, બરાબર, એની અંદર આ બાજુ જુઓ તમે તો આ બધું ત્રણે ત્રણ જોડાઈ અને એક અલ્કાઇલ સમૂહ બનાવશે C3H, 2 4 6 7 8, 3 2 5 2 7, C3H7, બરાબર, જેનું નામ શું કહેવાય, તો કે ભાઈ પ્રોપાઇલ સમૂહ, શું કહેવાય, પ્રોપાઇલ। જ્યારે
अहीं जो तो के बे अने त्रण नंबर वच्चे द्विबंध छे, एटले आ बाजू एक मिथाइल समूह छे, एटले आने कहेवाय मिथाइल एक अल्काइल समूह। ज्यारे आ तरफ तमे जो तो सी टू एच फाइव इथाइल। એટલે મિત્રો શું થયું તો કે બે આલ્કાઇલ સમૂહ થઈ ગયા ભાઈ ટુ પેન્ટીનમાં, બરાબર, જેથી તે વધારે સ્થાયી બનશે, એટલા માટે તેનું પ્રમાણ આપણને કેટલું 81% એટલે વધુ મળે છે। જ્યારે અહીંયા તમને એક જ પ્રોપાઇલ સમૂહ છે, એક જ આલ્કાઇલ સમૂહ છે, એટલા માટે વન પેન્ટીનની નિપજ તમને ઓછી મળશે 19%। આ હતો સેટઝેપ રૂલ, બરાબર છે મિત્રો। તો આની ખાસ કાળજી રાખવાની છે, ઓકે। चलो त्यारबाद आगळ वधीशुं। आ वात थई गई आपणे विलोपन प्रक्रियानी। हवे जे आपणी पासे धातुओ साथेनी प्रक्रिया जेमां ग्रिनार्ड प्रक्रिया छे, बराबर। हवे आ तो खूब घणी वक्त घसाई गेली प्रक्रिया छे मित्रों, घणी वक्त तमे भणेला हशो, इवन 11th स्टैंडर्डनी अंदर पण मित्रों तमे आ भणेला छो। तो सौ प्रथम आपणे कार्ब धातवीय संयोजनोनी व्याख्या लईशुं। तो व्याख्या छे, मोटा भागना कार्बनिक क्लोराइड, ब्रोमाइड अने आयोडाइड संयोजनों केटलीक धातुओं साथे प्रक्रिया करी कार्बन धातुबंध धरावता संयोजनों आपे छे। शुं कहे छे? मोटा भागना कार्बनिक क्लोराइड, ब्रोमाइड अने आयोडाइड संयोजनों एटले के अल्काइल हेलाइड संयोजनों ए केटलीक धातुओं साथे प्रक्रिया करीने कार्बन अने धातुबंध धरावता संयोजनों आपे छे। धातु कार्बन साथे जोड़ाईने कार्बन धातुबंध धरावता संयोजन आपे छे। आवा संयोजनोने आपणे शुं नाम आपेलुं छे? कार्ब धातवीय संयोजन। ओके, शुं कहेवाय छे तेने? कार्ब धातवीय संयोजनो। त्यारबाद 1900 विक्टर ग्रिंगनार्ड, शुं नाम छे? 1900 सालनी अंदर विक्टर ग्रिंगनार्ड कार्ब धातवीय संयोजनोना अगत्यना एक वर्ग अल्काइल मेग्नेशियम हेलाइड, जेने आपणे शुं कहीए छे? आर एम जी एक्स। आर एटले अल्काइल, एम जी मेग्नेशियम अने हेलाइड नी शोध करी हती। कोने? 1900 विक्टर ग्रिंगनार्डे, जेने आपणे ग्रिंगनार्ड प्रक्रियक, शुं नाम आपेलुं छे? ग्रिंगनार्ड प्रक्रियक कहेवामां आवे छे। आ खास याद राखवानुं छे, ग्रिंगनार्ड प्रक्रियक ने हुं रामजी एक्सप्रेस कहूँ छुं मित्रों, आर एम जी, रामजी एक्सप्रेस, ए रीते तमे याद राखी शको छो। रामजी एक्सप्रेस एटले कोण? तो के ग्रिंगनार्ड प्रक्रियक। પરીક્ષામાં રામજી એક્સપ્રેસ તરીકે લખવાનું નથી, આર એમ જી એક્સ એટલે ગ્રિનાર્ડ પ્રક્રિયક તરીકે તેને ઓળખવામાં આવે છે, ઓકે। હવે પ્રક્રિયા કેવી રીતે થાય છે તેની ચર્ચા કરીએ। તો તેની અંદર આ પ્રક્રિયકોને શુષ્ક ઈથરમાં હેલોઆલ્કેન સંયોજનોની મેગ્નેશિયમ ધાતુ સાથેની પ્રક્રિયાથી મેળવવામાં આવે છે। તો શું છે પ્રક્રિયા તે આપણે વાત કરીએ મિત્રો। સૌ પ્રથમ આપણે લેશું હેલોઆલ્કેન, હેલોઆલ્કેનની અંદર આપણી પાસે છે CH3, CH2, BR, એની પ્રક્રિયા આપણે મેગ્નેશિયમ ધાતુ સાથે કરીશું, પ્લસ માજી, કોની હાજરી રાખવાની છે? તો કે ભાઈ શુષ્ક ઈથર, કે શુષ્ક ઈથરની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે, બરાબર। તો આ એમજી જે છે મિત્રો, કે આ એમજી જે છે એ સીધે સીધો કુદકો મારી અને અહીંયા વચ્ચે બેસી જશે, કે તો આપણને શું નિપજ આપશે? તો કે ભાઈ CH3, ત્યારબાદ CH2, નો ચેન્જ, એમનું એમ વચ્ચે આવી ગયા, માજી એટલે કે મેગ્નેશિયમ અને બાકી BR, ઓકે। આ તમારો રામજી એક્સપ્રેસ છે મિત્રો, જો આ છે R ઇથાઇલ ગ્રુપ, આ માજી અને આ હેલોજન, રામજી એક્સપ્રેસ થઈ ગયો, બરાબર। તો આને આપણે શું કહેવાય છે?
ग्रिंगनाड प्रक्रियक, शु कहवाय? ग्रिंगनाड प्रक्रियक, बराबर छे मित्रों। त्यारबाद ग्रिंगनाड प्रक्रियक में कार्बन मैग्नेशियम बंध केवो होय छे? सहसंयोजक, पण ते ध्रुवीय छे। केवो छे? ध्रुवीय छे, चार्जवाळो, विजभारवाळो। कारण के कार्बन इलेक्ट्रॉन धनमय मैग्नेशियम परथी इलेक्ट्रॉन ने शू करशे? खेंचे छे। मैग्नेशियम हेलोजन बंध आवश्यक रीते आयनीय छे। केवी रीतना? तो ते आपणे जोईए। तो जो भाई आराम आर एम आर आमाजी अने आ एक्स रामजी एक्सप्रेस आवी गयु ग्रिंगनाड प्रक्रियक, बराबर। एमां शुं के छे? ग्रिंगनाड प्रक्रिया में कार्बन मैग्नेशियम, तो जो आ आर एटले कार्बन अने आ मैग्नेशियम बंध केवो होय छे? सहसंयोजक, बराबर। जेथी आ माजी उपर डेल्टा प्लस अने आ आर उपर डेल्टा माइनस विजभार उद्भवे छे। के पण ते ध्रुवीय छे, आ જોઈ લીધું આપણે, ધ્રુવીય કહેવાય ધન વિજભાર ને ઋણ વિજભાર, કારણ કે કાર્બન ઇલેક્ટ્રોન ધનમય છે આર, કે એમજી પરથી ઇલેક્ટ્રોન ખેંચી રાખશે, કે અને એમજી એક્સ બંધ આવશ્યક રીતે કેવો? આયનીય બનશે। અહીંયા હેલોજન ઉપર પણ ડેલ્ટા માઇનસ વિજભાર આવે છે મિત્રો, કે ત્યારબાદ ગ્રિંગનાડ પ્રક્રિયક અતિ પ્રતિક્રિયાત્મક છે અને તે પ્રોટોનના કોઈપણ સ્ત્રોત સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોકાર્બન આપણને આપે છે। જો કે પાણી, આલ્કોહોલ, એમાઇન પૂરતા એસિડિક છે જે તેમને અનુવર્તી હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર કરે છે। તો પ્રક્રિયા કેવી થાય છે મિત્રો, જોઈએ આપણે। સૌપ્રથમ આપણો ગ્રિંગનાડ પ્રક્રિયક એટલે રામજી એક્સપ્રેસ, આપણે ઉદાહરણ તરીકે પાણી સાથે પ્રક્રિયા કરીએ છીએ, તો આપણને નિપજમાં આરએચ એટલે કે હાઇડ્રોકાર્બન મળશે, વત્તા એમજી ઓએચ એક્સ આપણને મળવાનો છે, ઓકે। ત્યારબાદ તેથી આપણે કહીએ કે ગ્રિંગનાડ પ્રક્રિયકમાંથી ભેજનું અલ્પ પ્રમાણ પણ દૂર કરવું આવશ્યક બને છે, અને એટલા માટે આ પ્રક્રિયા શુષ્ક ઈથરમાં, અહીંયા ઈથાર નથી અમે, શુષ્ક ઈથરમાં કરવામાં આવે છે, કે જેથી કરીને ભેજનું શોષણ કરે। બીજી તરફ આને હેલાઇડ સંયોજનોમાંથી હાઇડ્રોકાર્બન સંયોજનોમાં રૂપાંતર કરવાની પદ્ધતિઓમાંની એક પદ્ધતિ ગણવામાં આવે છે, આ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે। કઈ પદ્ધતિ? હેલાઇડ સંયોજનોમાંથી હાઇડ્રોકાર્બન જો તમારે મેળવવો હોય તો ગ્રિંગનાડ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે, ઓકે મિત્રો। તો આ વાત થઈ ગઈ આપણે ગ્રિંગનાડ પ્રક્રિયાની, ઓકે। ત્યારબાદ આપણે ધાતુઓ સાથેની પ્રક્રિયાની અંદર એક ખૂબ જ મહત્વની અને આઈએમપી પ્રક્રિયા છે કે જેને આપણે વુડ્સ પ્રક્રિયા કહીએ છીએ, તેની ચર્ચા કરીએ। તો જો આલ્કાઇલ હેલાઇડ સંયોજનો શુષ્ક ઈથરમાં સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરી હેલાઇડ સંયોજનોમાં રહેલા કાર્બનની સંખ્યા કરતા બમણા, ડબલ કાર્બન ધરાવતો હાઇડ્રોકાર્બન આવે, આને આપણે વુડ્સ પ્રક્રિયા તરીકે ઓળખાય છે। આલ્કાઇલ હેલાઇડ શુષ્ક ઇથરની હાજરીમાં સોડિયમ ધાતુ સાથેની પ્રક્રિયા કરે છે। તો પ્રક્રિયા લખીશું મિત્રો આપણે, ચાલો પ્રક્રિયા લખીએ। તો સૌ પ્રથમ આપણે શું લેવાનું છે, તો કે ભાઈ આલ્કાઇલ હેલાઇડ, આ આવી ગયો આપણો આલ્કાઇલ હેલાઇડ, સોડિયમ ધાતુ સાથેની પ્રક્રિયા શું રાખીશું વચ્ચે? શુષ્ક ઇથર, જેથી ભેજનું શોષણ થઈ જાય, બરાબર। શું કહે છે આપણને? બમણા કાર્બન, અહીંયા જો તમે એક કાર્બન લીધો છે તો અહીંયા તમને બે કાર્બન મળશે મિત્રો, આર આર, અને નિપજમાં એને છે એ એક્સ સાથે જોડાઈ જશે, બરાબર। સંતુલિત કરી દો, બે આર છે એટલે અહીંયા આગળ બગડો લગાડી દો, બરાબર। એટલે હેલોજન પણ બે વખત થઈ ગયા, તો સોડિયમ પણ તમારે બે લેવા પડશે, ઓકે। તો આ વાત ડબલ
अहीं जो तमे सी एच थ्री सी एल लीधु हो सोडियम साथ प्रक्रिया करो, बाकी आ तो बधु एमनु एम, तो आ सी एच थ्री बने जोड़ाई जैसे अने तमने अहीं एन ए सी एल मळे। संतुलित कर दियो, अहीं आगळ बगड़ो, अहीं पण बगड़ो, अहीं बगड़ो, बराबर छे मित्रों। बाकी शुष्क इथरनी हाजरी, ओके। तो आ वात थई गई मित्रों शेनी, तो के वुड्स प्रक्रिया। केवी? वुड्स प्रक्रिया, बराबर छे। ये खूब ज आईएमपी प्रश्न छे मित्रों, आ खास याद राखवानुं। हेलो आल्केन माटेनी वुड्स प्रक्रिया छे, बराबर। त्यारबाद आपणे आगळ वधीशुं मित्रों। हवे छे हेलो एरिननी प्रक्रियाओ, के जे आपणे वात करीशुं केन्द्र अनुरागी विस्थापन प्रक्रिया। एराइल हेलाइड संयोजनो नीचेना कारणोसर केन्द्र अनुरागी विस्थापन प्रक्रियाओ प्रत्ये अति ओछा प्रतिक्रियात्मक छे। प्रक्रिया तो करे छे परंतु खूब ओछी, केम एवुं, શું કારણ જવાબદાર છે? જો આવો પ્રશ્ન પૂછે તો જવાબ અહીંથી આપણે શરૂ કરવાનો છે। તો તેના માટે સૌ પ્રથમ કારણદાર છે સંસ્પંદન સંયોજન। હેલો ઇલેક્ટ્રોન યુગ્મો વલયના પાઇબંધ સાથે સંયુગ્મનમાં હોય છે અને તે નીચે દર્શાવેલા સંસ્પંદન બંધારણો શક્ય બને છે। જોઈએ આપણે કયા સંસ્પંદન બંધારણો બને છે। તો મિત્રો આપણે અહીં ઉદાહરણમાં ક્લોરોબેન્ઝીન લેવાનો છે, બરાબર। તો સૌ પ્રથમ બંધારણ તમે જોઈ શકો છો, ક્લોરિન પાસે 6 ઇલેક્ટ્રોન અને બેન્ઝીનના વલયમાં 3 બંધ, જે જગ્યાએ દ્વિબંધ છે, 3 જગ્યાએ દ્વિબંધ આપેલા છે ફર છે। તો સૌ પ્રથમ તેની અંદર સંસ્પંદન બંધારણ ઓર્થોસ્થાનમાં આવશે મિત્રો। કેવું? ઓર્થોસ્થાનમાં। તો જો બંધારણ છે સૌ પ્રથમ ઓર્થોસ્થાનની અંદર, અહીંયા જો જે આ દ્વિબંધ છે એ તૂટી અને અહીંયા દ્વિબંધનું નિર્માણ થાય છે, જો આ રીતે, અને 6 ઇલેક્ટ્રોનમાંથી અહીંયા જો ઇલેક્ટ્રોન આપણે નથી દર્શાવેલા, એ ઇલેક્ટ્રોનનું વાદળું જે છે એ બેન્ઝીનના વલયની ઉપર ફરશે, એમાં પ્રથમ તમે જો ઓર્થોસ્થાનની અંદર તમને માઇનસ વીજભાર દર્શાવેલો છે, જ્યારે બે સ્થાન ઉપર દ્વિબંધ છે અને અહીંયા કાર્બન અને આ ક્લોરિન એટલે કે એલોજ છે, આની તે દ્વિબંધ દર્શાવેલો છે, બરાબર। ત્યારબાદ બીજા સંસ્પંદન બંધારણની અંદર ઓર્થોસ્થાનમાંથી પેરાસ્થાનમાં જો માઇનસ વીજભાર આવી ગયો અને દ્વિબંધ એમના એમ એક દ્વિબંધની અંદર આ દ્વિબંધ અહીંયા બની ગયો છે ભાઈ સામસામેની બાજુ, અને બાકી તો અહીંયા પ્લસ વીજભાર અને ક્લોરિન સાથે દ્વિબંધ કાર્બનનો તો રહેવાનો જ છે। ત્યારબાદ હજી એક સંસ્પંદન બંધારણ બનશે કે જે વળી પાછું ઓર્થોસ્થાનમાં આવી જશે પણ વિરુદ્ધ બાજુ, બરાબર। જો અહીંયા પણ ઓર્થોસ્થાનમાં આવી ગયું, જે આની અંદર હતું એ જમણી બાજુ ઓર્થોસ્થાન હતું, જ્યારે અહીંયા ડાબી બાજુ ઓર્થોસ્થાનમાં છે, બાકી બધું એમનું એમ છે, બરાબર। તો સીસીએલ બંધ સંસ્પંદનના કારણે આંશિક દ્વિબંધ લક્ષણ મેળવે છે, જો આ રહ્યો સીસીએલ બંધ, આ કેવો છે? આંશિક દ્વિબંધ બને છે, બરાબર। પરિણામે હેલો આલ્કેન કરતા હેલો એરિનમાં બંધ વિખંડન કેવું મુશ્કેલ બને છે ભાઈ? દ્વિબંધ છે જેથી તોડવો મુશ્કેલ બને। હેલો આલ્કેનની અંદર એકલ બંધ જ હોય છે, સી એક્સ બંધ છે, જ્યારે આની અંદર હેલો એરિનની અંદર સી એક્સ બંધ કેવો છે? આંશિક રીતે દ્વિબંધ, જેથી તોડવો વધારે મુશ્કેલ બને છે, તેથી તેઓ કેન્દ્ર અનુરાગી વિષક્રિયાઓ પ્રત્યે ઓછા પ્રતિક્રિયાત્મક છે। આ જવાબદાર કારણ નંબર એક, બરાબર। ત્યારબાદ બીજું જવાબદાર કારણ છે આપણી પાસે સી એક્સ બંધમાં કાર્બન પરમાણુના સંકરણમાં તફાવત, બરાબર, બંનેની અંદર હેલો આલ્કેન અને હેલો એરિનની। તો જોઈએ તે પણ, તો હેલો આલ્કેનમાં હેલોજન સાથે જોડાયેલા કાર્બન, આર્ય જો આ હેલોજન એની સાથે જોડાયેલો કાર્બન,
sp3 संकार्बन होय छे, आ हाइब्रिड अंग्रेजी में छे, गुजराती तेनु थाय संकृत। बराबर, sp3 संकृत कार्बन छे, हाइब्रिड नट लखवानो भाई। ज्यारे हेलो एरिन में हेलोजन साथ जोड़ायेलो, आ जो हेलो एरिन, आ हेलोजन साथ जोड़ायेलो, आ कार्बन साथ जोड़ायेला कार्बन sp2 संकृत होय छे, हाइब्रिड नहीं भाई, केवो संकृत। बराबर छे, sp2 संकृत, कारण के द्विबंध छे आंशिक रीते, एटला माटे। ज्यारे पेलामां हेलो एकलबंध छे, के ज्यारे हेलोएरिन में द्विबंध छे। बराबर, त्यारबाद वधु एस लाक्षणिकता धरावतो sp2 संकृत कार्बन वधु विद्युतऋण होय छे, तथा ते हेलो अल्केन माना ओछी एस लाक्षणिकता धरावता sp3 संकृत कार्बन वधु मजबूताई थी CX ना इलेक्ट्रॉन युग्मने पकड़ी राखे छे। तेथी हेलो अल्केन में CL बंधनी बंध लंबाई जे छे ए केटली छे, खास याद राखवानुं छे मित्रों, 177 पिकोमीटर हेलो अल्केन में एकल बंधना कारणे, ज्यारे हेलो एरिन में द्विबंधना कारणे ते केटलुं छे, आंशिक द्विबंध 169 पिकोमीटर छे। बराबर, एटले बंध लंबाई टूंकी हेलो एरिन में, जेथी तेने तोड़वा माटे वधारे ऊर्जा आपवी पड़े छे। बराबर, आथी लांबा बंध करता टूंका बंधने तोड़वो मुश्किल छे, तेथी हेलो एरिन संयोजनों केन्द्र अनुरागी विस्थापन प्रक्रिया प्रत्ये हेलो अल्केन संयोजनों करता ओछा क्रियाशील होय छे। ओके, तो आ जवाबदार नंबर कारण बे। त्यारबाद त्रीजो जवाबदार कारण छे फिनाइल केटायन नी अस्थायीता। तो हेलो एरिन में स्व आयनीकरण ना कारणे बनेला फिनाइल केटायन संस्पंदन द्वारा स्थायी थता नथी, अने तेथी SN1 क्रियाविधि नी संभावना समाप्त थई जाय छे। ओके, त्यारबाद चौथा नंबरनुं जवाबदार कारण जोईए आपणे, संभवित अपाकर्षणना कारणे इलेक्ट्रॉन धनिक केन्द्र अनुरागी प्रक्रियकनी इलेक्ट्रॉन धनिक एरिन संयोजनों तरफ जवानी शक्यता घटी जाय छे। ओके, तो आ छे मित्रों हेलो एरिननी प्रक्रियाओ तथा आजनो आपणो सेशन। वीडियोने पसंद आव्यो होय तो लाइक करवा ना भूलता मित्रों, तथा जे विद्यार्थी मित्रों चेनल में नवा छे तमे फरीथी रिक्वेस्ट करूँ छू के चेनल ने सब्सक्राइब करवानू ना भूलता मित्रों, जेथी करीने तमने नवा वीडियो नी नोटिफिकेशन झड़पथी मळे। तथा घणा विद्यार्थी मित्रोनी वात हती के सर लाइव सेशन क्यारे करो छो, तो तेना माटे मारी टेलिग्राम चेनल छे मित्रों, जेनी लिंक तमने आ लाइव सेशन ना डिस्क्रिप्शन बॉक्स नी अंदर प्राप्य थई जाय, तो तेना अंदर थी तमे टेलिग्राम चेनल नी अंदर जोड़ा छो, जेथी करीने तमने जे कोई पण लाइव सेशन मारा थशे तेनो समयगाळो तथा तेनी लिंक तमने एडवांस मां तेनी अंदर पोस्ट करवामां आवे छे। तो आजे ज जॉइन थई जाओ टेलिग्राम चेनल नी अंदर। ओके, कोई पण डाउट होय तो कॉमेंट बॉक्स नी अंदर जई कॉमेंट करी शको छो, तथा चेनल ने लाइक अने सब्सक्राइब करवानुं ना भूलता। ओके, थैंक यू, आवजो, बाय बाय।